हेलो वेलकम स्टूडेंट, केम छो बदा? मजा में? तो आप स्टैंडर्ड ट्वेल्थ ना फर्स्ट बे लेक्चर में निश्चायक ने श्रेणीकना जेडबलिन एमसीक्यू सोल्व करी गया। क्लियर? आप बधु स्टडी करी गया। तो हवे आजना लेक्चर में आप निश्चायक ने श्रेणीकना थोड़ाक वधारे क्वेश्चन सोल्व करिए, जे जेडबलिना ज क्वेश्चन छे। बराबर? तो हवे तमारी स्क्रीन पर एक फिफ्थ नंबर एमसीक्यू नी रकम आवशे, तो तमे वीडियो स्टॉप करीने ए रकम जई निराते नोट करी लियो। क्लियर? पछी आपणे बधा साथे मळीने सोल्यूशन करिए। ओके, चलो स्टूडेंट, तो तमे बोर्ड पर जो रकम शू कहवा मागे छे कि त्रिकोण एबीसी नी बाजुओ ए बी अने सी छे, तथा आ एक निश्चायकनी वेल्यू बराबर जीरो आपेलू छे, तो आपणे गोतवानुं छे साइन स्क्वेर ए प्लस साइन स्क्वेर बी प्लस साइन स्क्वेर सी बराबर क्वेश्चन मार्क। ओके, तो सौ प्रथम तो आपणने जे निश्चायकनुं मूल्य जीरो आपेलू छे एनुं आपणे विस्तरण करीए, एटले आपणने ए बी अने सी वच्चे कंईक रिलेशन मळशे, एना उपरथी विचारीए कि आपणे शुं करवुं। बराबर? सौ प्रथम चालो तो आपणे निश्चायकथी स्टार्ट करीए। तो जुओ, अहींया बधानुं ध्यान रहेशे, वन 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 बराबर। चलो ए सी बी, बी ए सी बराबर शूँ आपेलू है आपने? जीरो। ओके, हवे हूँ प्रथम अर्थी विस्तरण करूँ जो निश्चायकनु बराबर, तो के तेथी तमने खबर जे विस्तरण कई रीतना थाय, बराबर तमे सीखी गया। ओके, तो चलो वन एम ना एम, तो ब्रेकेट में शूँ आवशे? सी स्क्वेर अने माइनस ए बी, सी स्क्वेर माइनस ए बी। आ घटक छे एक केवो राखो ने विरोधी, जे निशानी होय एना करता विरोधी, तो माइनस ए ई जे आर अने जे स्तंभ होय एने आपणे ढाकी दे, तो पाछळ शुं वधशे? सी अने माइनस ए, एटले सी माइनस ए अने प्लस बी, पछी ब्रेकेटमां शुं आवशे? बी माइनस सी। ओके, बी माइनस सी बराबर शुं આપેલું છે? ઝીરો। હવે આપણે ગુણાકાર કરાવીએ તો આપણને આવું મળશે કે તેથી સી સ્ક્વેર माइनस ए बी आ माइनस ए सी प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर अने माइनस बी सी बराबर जीरो। ओके, हवे जुओ ए स्क्वेर बी स्क्वेर अने सी स्क्वेर वाला जे बधा पद छे एने हूँ एक साथ लखू छू, अने ए बी बी सी अने ए सी बधाने एक साथ लखू छू, तो ए पद कंईक आवी रीतना थशे के तेथी ए स्क्वेर प्लस बी स्क्वेर प्लस सी स्क्वेर माइनस ए बी माइनस बी सी माइनस सी ए बराबर ज़ीरो। बराबर? हवे जो तमारे थोड़ुक रिलेशन मेळवुं होय ए बी अने सी वच्चे, तो हवेनुं जे स्टेप छे ई मेन छे, शुं करुं छुं? बंने बाजू समीकरणनी बंने बाजू बे वडे गुणाकार करावुं छुं। क्लियर? एवुं करवाथी शुं थशे ई तमने नेक्स्ट स्टेपमां आइडिया आवशे। चलो, तो बंने बाजू बे वडे आपणे गुणाकार करावी दईए तो आवुं थशे के तेथी टू ए स्क्वेर प्लस टू बी स्क्वेर प्लस टू सी स्क्वेर माइनस टू ए बी माइनस टू बी सी अने माइनस टू सी ए बराबर ज़ीरो। बराबर? હવે છે ને ટુ એ સ્ક્વેર છે એને હું બે પાર્ટમાં લખું છું, એ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર, એવી જ રીતના ટુ બી સ્ક્વેરને આપણે બે પાર્ટમાં લખીએ, બી સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર, પણ કઈ રીતે એરેન્જમેન્ટ કરો છો એ તમે લોકો નિરાતે ધ્યાન આપજો। ચાલો, તેથી ચાલો ટુ એ સ્ક્વેર એને બે પાર્ટમાં લખે એટલે એક એ સ્ક્વેર અને બીજો એ સ્ક્વેર છે એને હું છેલ્લો વારો લઈશ, બરાબર? પછી શું કરો છો, બાજુમાં માઇનસ ટુ એ બી રાખી દે, માઇનસ ટુ એ બી અને પછી રાખો જો બી સ્ક્વેર એટલે પ્લસ બી સ્ક્વેર, એટલે બી સ્ક્વેર અને એ સ્ક્વેર બે એક એક વખત લખાઈ ગયા। ઓકે, ચાલો બી સ્ક્વેર જેને બીજી વખત લખે એટલે પ્લસ બી સ્ક્વેર માઇનસ ટુ બી સી અને પ્લસ સી સ્ક્વેર। ઓકે, તો બી સ્ક્વેર જે બે વખત આવી ગયા, એ સ્ક્વેર અને સી સ્ક્વેર એક એક વખત આવી ગયા, હજી એક એક વખત લખવાના બાકી છે, તેને આપણે લાસ્ટ સ્ટેપમાં રાખીએ તો આવું થશે કે પ્લસ સી સ્ક્વેર માઇનસ ટુ સી એ પ્લસ એ સ્ક્વેર બરાબર ઝીરો।
ડન. હવે જો તમે જોઈ શકો છો કે પ્રથમ ત્રણ પદ છે એ પણ એક પૂર્ણવર્ગ પદાવલિ થશે, આ બીજું અને આ ત્રીજું. ત્રણેય જે પદ છે બરાબર એ કોઈકના સ્ક્વેર છે, તો પહેલું પદ છે કોનો સ્ક્વેર થશે, એ માઇનસ બીનો હોલ સ્ક્વેર પ્લસ આ છે એ બી માઇનસ સીનો હોલ સ્ક્વેર પ્લસ આવડું છે શું થશે સી માઇનસ એનો હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ઝીરો. બરાબર છે. હવે જુઓ એ બી અને સી એ ત્રિકોણ એબીસીની જ કંઈક બાજુઓ છે, એટલે એ બધા માપ કેવા હશે ધન, એટલે એનો મતલબ એ થયો કે એ બી સી જે ધન સંખ્યા હશે. હવે આપણને ખબર નથી કે એ મોટો છે કે બી મોટો છે, પણ તમે એમાંથી બીનો કંઈક એમાંથી બી તમે બાદ કરશો એટલે તમને કંઈક સંખ્યા મળશે બરાબર, અને એનો પાછો તમે સ્ક્વેર કરશો એટલે કેવું થઈ જશે ધન. તેવી જ રીતના બી માઇનસ સીનો સ્ક્વેર છે એનો આન્સર પણ કેવો આવશે ધન, અને સી માઇનસ એ છે એનો સ્ક્વેર કરશો તો એનો આન્સર પણ કેવો આવશે ધન. તો ત્રણે ત્રણ ક્વોન્ટિટી છે એ કેવી છે ધન છે. તો ત્રણ ધન સંખ્યાનો સરવાળો ઝીરો થવો જોઈએ અને પાછું બરાબર, વિચારો કે ત્રણ ધન સંખ્યાનો સરવાળો ઝીરો ક્યારે થાય, જો એ ત્રણેય સંખ્યા પોતે ઝીરો હોય તો થઈ જાય. ઓકે, તો આને મારે ઝીરો બનાવવું હોય તેનો મતલબ શું હોવું જોઈએ, તો કે એ માઇનસ બી એની વેલ્યુ કેટલી હોવી જોઈએ ઝીરો, પછી તમે ઝીરોનો સ્ક્વેર કરશો તો શું આવશે આન્સર ઝીરો. તેવી જ રીતના બી માઇનસ સી છે એનો આન્સર પણ કેટલો હોવો જોઈએ ઝીરો, અને સી માઇનસ એ એનો આન્સર પણ કેટલો હોવો જોઈએ ઝીરો. આ ત્રણ શરત તમારે અહીં મૂકવી પડે તો જ ફર્ધર સ્ટડી આગળ કરી શકાય. ક્લિયર? જુઓ તો શું કરશું આપણે કે તેથી શું થશે, એ માઇનસ બી બરાબર ઝીરો, બી માઇનસ સી બરાબર ઝીરો, સી માઇનસ એ બરાબર ઝીરો. હવે આ બધામાંથી આપણે કરીએ તો શું થશે કે એ બરાબર બી, આમાં થશે બી બરાબર સી, અને લાસ્ટમાં થશે સી બરાબર એ. એ બરાબર બી, બી બરાબર સી અને સી બરાબર એ, તો એનો મતલબ કે ત્રણે ત્રણ કેવા છે એક સમાન. ઓકે, તો ફાઇનલ આપણને આવું મળ્યું રિઝલ્ટ કે તેથી એ બરાબર બી બરાબર સી. હવે રકમમાં જોવો જોઈએ કે એ બી અને સી શું હતું, તો કે એ બી સી છે એ શું આપેલું છે તમને, ત્રિકોણ એ બી સીની બાજુઓ બરાબર. શું છે એ બી અને સી ત્રિકોણ એ બી સીની બાજુઓ, પણ અહીંયા ત્રણેય બાજુઓના માપ સમાન આવ્યા એવું આપણે સાબિત કરી દીધું. તો જો કોઈ ત્રિકોણની ત્રણેય બાજુના માપ સમાન હોય તેવા ત્રિકોણને શું કહેવાય છોકરાઓ, સમબાજુ ત્રિકોણ. ક્લિયર? તો હવે હું અહીંયા લખું છું કે તેથી ત્રિકોણ એ બી સી સમબાજુ ત્રિકોણ છે બરાબર. તો જો એ બી સી સમબાજુ ત્રિકોણ હોય તેના ત્રણેય ખૂણાના માપ કેટલા હોય, 60, 60 અને 60. તો એનો મતલબ કે અહીંયા આપણે ત્રણેય ખૂણા કહીએ છીએ કેપિટલ એ, કેપિટલ બી અને કેપિટલ સી. તો હવે હું લખું છું કે તેથી એ બરાબર બી બરાબર સી બરાબર 60 ડિગ્રી. ક્લિયર? હવે એ બી અને સીની વેલ્યુમાં મૂકી દઈએ આપણે જે ક્વોન્ટિટી ફાઇન્ડ કરવાની છે એમાં, તો આવું થશે કે આમ સાઇન સ્ક્વેર એ પ્લસ સાઇન સ્ક્વેર બી પ્લસ સાઇન સ્ક્વેર સી એમાં આપણે મૂકી દઈએ કિંમત, તો શું થશે જુઓ અહીંયા એ બરાબર 60 ડિગ્રી મૂકશો એટલે એ શું થશે કે સાઇન 60 ડિગ્રી એનો સ્ક્વેર. સાઇન 60 એટલે કેટલા થશે, √3/2, અને એનો સ્ક્વેર કરશો એટલે કેટલા થઈ જશે, 3/4. તો બધાની વેલ્યુ કેટલી આવશે, 3/4 જ આવશે, એટલે 3/4 પ્લસ 3/4 પ્લસ 3/4 બરાબર. તો ફાઇનલ આન્સર કેટલો આવશે સ્ટુડન્ટ, 9/4 બરાબર, 9/4. ક્લિયર? હવે જુઓ આની એક શોર્ટકટ પણ છે આપણી પાસે, જે ડબલમાં 4 માર્કમાં જો આ શોર્ટકટથી આપણું કામ થઈ જતું હોય તો કરી શકાય. ક્લિયર? પણ સોલ્યુશન પણ સાથે તમને ખબર હોવી જોઈએ, કેમ કે જેટલી તમારી થિયરી સ્ટ્રોંગ હશે ક્લિયર તો એટલું તમને વધારે મજા આવશે. જુઓ આની શોર્ટકટ શું છે, તમને સ્ટાર્ટિંગમાં જે કીધેલું હતું કે આ નિશ્ચયકનું મૂલ્ય કેટલું છે, 0. તો જુઓ નિશ્ચયકની પહેલો સ્તંભ છે એના બધા ઘટક કેટલા હતા, 1 હતા. ઓકે, હવે જો આ બે સ્તંભને મારે ઇક્વલ કરવો હોય, બીજો સ્તંભ અને ત્રીજો સ્તંભ, તો પહેલેથી જ કદાચ હું માની લઉં કે આ એ બી અને સી ત્રણે ઇક્વલ જ છે. શું છે, એ બી અને સી ત્રણેયને હું એક સમાન લઈ લઉં બરાબર, એટલે પછી તમારે શું કરવાનું, સી બરાબર એ મૂકી દેવાના અને બી બરાબર એ મૂકી દેવાના. તો જુઓ પછી નિશ્ચય કંઈક આવો થશે, 1, 1 અને 1. પછી મેં શું કીધું કે તમને પહેલેથી જ ખબર છે કે આ નિશ્ચયકનું મૂલ્ય 0 કરવાનું છે. તો કોઈ પણ નિશ્ચયકનું મૂલ્ય 0 ક્યારે થાય, તો કે જો એની કોઈ પણ બે હાર
अथवा तो बे स्तंभ सामन हो तो ये निश्चायक वेल्यू जीरो थी जाए। तो अँ हूँ शूँ करूँ छूँ कि आ तो वन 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 था बराबर, तो हमें आ बे कदाच चांस है सामन थान, तो ई बे स्तंभ जो क्यारे सामन थे कि जो ए बराबर बी बराबर सी हो तो ई बे स्तंभ सामन थी जाए। तो हूँ शूँ करूँ छूँ बी और सी बने बराबर शूँ मूकी दू छू ए, तो जो शू ए ए ए, ए नाम पर ए ए अने ए ओके। तो अँ सी टू बराबर सी थ्री है तो निश्चय एक आंसर केव केटलो हो जीरो, तो जीरो तो अपने पहले आप दीधेलो तो बराबर। पर आप कई शरत उपयोग करो तो कि आप आ शरत उपयोग करियो ए बराबर बी बराबर सी, तो आ तमने डायरेक्ट खबर पड़ गई कि त्रिकोण ए बी सी केव संबंध त्रिकोण, और पची तब आम किंमत मूकी दियो तम चपटी वगाड़ता सेकंडों में आंसर आ जाए बराबर है। तो निश्चयक श्रेणी अमुक क्वेश्चन में आ रीतना तब शॉर्टकट यूज कर सकसो। क्लियर स्टूडेंट्स, तो हवे तमारा स्क्रीन पर छठा नंबर ना एमसीक्यू ना क्वेश्चन छे ई आवी रह्यो छे, तो तमे लोको निराते वीडियो स्टॉप करीने ई क्वेश्चन नी जे रकम छे ई तमे नोट करी लियो। क्लियर, पछी बधा साथे मळीने आपणे सोल्यूशन करीए। ओके चलो स्टूडेंट, तमारो क्वेश्चन कंईक आवो आपेलो छे के श्रेणीक पी बराबर थ्री बाय थ्री कक्षानो एक श्रेणीक आपेलो छे, तेवी ज रीते कैपिटल क्यू श्रेणीक छे एने जनरल फॉर्म में लखेलो छे क्यू वाई जे। तमने खबर छे कि कोईपण श्रेणीक ए होय एनुं एक नोटेशन आवुं पण थाय के कैपिटल ब्रेकेट अंदर ए आई जे करी नाखे बराबर, ए आई जे छे एटले एमां बधा घटक आवी गया, अने चोखोट करी दीधेली छे कि बंने केटली कक्षाना श्रेणीक छे थ्री बाय थ्री कक्षाना श्रेणीको छे, अने आवुं एक रिजल्ट आपेलुं छे क्यू माइनस पी रेस टू फाइव बराबर आई थ्री, क्यू माइनस पी रेस टू फाइव बराबर आई थ्री, आई थ्री एटले थ्री बाय थ्री कक्षानो एकम श्रेणीक बराबर। तो हवे जो आपणे गोतवानुं आवुं छे कि क्यू टू वन, टू वन एटले बधाने ख्याल छे कि श्रेणीक कैपिटल क्यू छे एनी बीजी हार पेला स्तंभनो घटक, टू वन छे एटले पेलो अंक छे कोनो बतावशे हारनो अने बीजो अंक छे कोनो बतावशे कॉलमनो, क्लियर स्तंभनो। तो टू वन छे बीजी हार अने पेला स्तंभनो घटक, थ्री वन छे ई त्रीजी हार अने पेला स्तंभनो घटक, अने थ्री टू छे ई त्रीजी हार अने बीजा स्तंभनो घटक, एनी किंमत आपणे गोतवानी छे। तो एनी किंमत गोतवा माटे सौ प्रथम आपणी पासे शूँ होवुं जोईए, तो श्रेणीक क्यूना बधा घटक तमने खबर होवी जोईए बराबर। आपणे तो खाली ए त्रणनुं ज काम छे, पण आपणे गणतरी करता करता आगळ वधीशुं तो आખે આખો તમને શ્રેણીક ક્યુના નવે નવ ઘટક મળી જશે બરાબર। તો ચાલો સૌ પ્રથમ શ્રેણીક ક્યુ મેળવવા માટે મારી પાસે આ એક સમીકરણ આપેલું છે બરાબર। તો આઈ થ્રી તો બધાને ખબર છે એકમ શ્રેણીક, કેપિટલ ક્યુ આપણે ગોતવાનો છે બરાબર। તો હવે મારે સીની જરૂર પડશે પી રેસ ટુ ફાઈવ, કે પીની પાંચ ઘાત છે જો એની કિંમત મને ખબર પડી જાય અને એ કિંમત સાહેબ હું અહીંયા મૂકી દઉં ને તો મને રમતા રમતા કેપિટલ ક્યુ શ્રેણીક છે એ મળી જાય બરાબર। પણ એ રમતા રમતા કરવા માટે સૌ પ્રથમ શું મેળવવું પડશે પી રેસ ટુ ફાઈવ, તો આપણને શ્રેણીક પી તો આપેલો જ છે, તો સૌ પ્રથમ આપણે પી સ્ક્વેર ગોતીએ। ક્લિયર, બધા સાથે રહેશે અહીંયા બોર્ડ પર, તો ચાલો પી સ્ક્વેર બરાબર શું આપેલું છે વન થ્રી નાઇન ઝીરો વન થ્રી ઝીરો ઝીરો વન ગુણાકારમાં એચ શ્રેણીક વન થ્રી નાઇન ઝીરો વન થ્રી ઝીરો ઝીરો વન બરાબર। ચાલો આ થ્રી બાય થ્રી શ્રેણીક છે, આ પણ થ્રી બાય થ્રી શ્રેણીક છે, તો ફાઇનલ આન્સરમાં આપણને કયો શ્રેણીક મળશે થ્રી બાય થ્રી। ક્લિયર, હવે જો શું કરશું, હવે બે શ્રેણીકોના ગુણાકાર કરવાના છે, તો તમને ખબર છે લાસ્ટ લેક્ચરમાં મેં તમને કહી દીધું કે તમારે આ શ્રેણીકને પહેલી હારના ઘટકો ભરવા હોય, કયા ઘટક વન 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 ટુ અને વન થ્રી, તો તમારે શું કરવાનું પહેલા શ્રેણીકની પહેલી હાર લેવાની એનો ગુણાકાર અનુક્રમે બીજા શ્રેણીકના પ્રથમ સ્તંભ બીજો સ્તંભ અને ત્રીજા સ્તંભ સાથે કરતા જવાના। ક્લિયર, તો સૌ પ્રથમ જુઓ હું પહેલી હાર અને પહેલા સ્તંભનો ગુણાકાર કરાવીશ તો શું થશે જુઓ બધા એક એકાએક આ ઝીરો અને આ પણ શું થઈ જશે ઝીરો, એટલે ફાઇનલ આન્સર તમને શું મળશે વન વન ઘટકનો વન આન્સર મળશે બરાબર છે।
ચાલો હવે પહેલી એર અને બીજો સ્તંભ લઈએ તો આ 0 અને 0 એટલે ઈ આવશે આનો આન્સર 0 અને એવી જ રીતના પહેલી એર અને ત્રીજા સ્તંભનો ઘટક તમે કરશો તો કેટલા થશે જુઓ ઈ પણ કેટલા આવશે 0 બરોબર હવે શું કરીએ આપણે બીજી એરના ઘટક ભરવા છે તો પહેલા શ્રેણિકના જે બીજી એર છે એ લેવાની અને એનો ગુણાકાર 1/1 બધા સ્તંભ સાથે કરતો જવાનો ઓકે તો ચાલો હવે બીજી એર અને પહેલા સ્તંભનો ગુણાકાર કરાવે તો 3 1 3 3 1 3 એટલે કેટલા થઈ જશે 6 બરોબર ઓકે બીજી એર અને બીજો સ્તંભ એટલે 0 1 1 આ 1 અને આ 0 એટલે આ 1 અને લાસ્ટમાં શું થઈ જશે 0 0 અને 0 ઓકે હવે આપણે ત્રીજી એરના ઘટક ભરવા તો શું કરશું આ શ્રેણિકની ત્રીજી એર પહેલા શ્રેણિકની અને બીજા શ્રેણિકના અનુક્રમે બધા સ્તંભ આપણે લેતા જઈએ તો શું થશે જો 9 1 9 3 3 9 અને 9 1 9 એ બધાનો સરવાળો કરશો એટલે કેટલા મળશે ફાઇનલ તમને 27 મળશે બરોબર જો હવે ત્રીજી એર અને બીજા સ્તંભનો ગુણાકાર કરાવીએ તો એ થશે 0 3 1 3 3 1 3 એટલે શું આવશે 6 બરોબર અને પછી શું આવશે આ 0 આ 0 અને 1 તો આમ તમે જોઈ શકો છો કે પી સ્ક્વેર નો આન્સર આપણને મળી ગયો છે ઓકે હવે આને તમે કદાચ પી સાથે મેચ કરાવશો તો જુઓ પી માં પહેલી અર છે શું થી 100 તો અહીંયા પહેલી અર તો સેમ જ છે 100 ઓકે બીજી અર ના ઘટક કયા હતા 310 તો અહીંયા જે 610 એનો મતલબ કે ખાલી આ પહેલા ઘટકમાં ચેન્જ આવ્યો બીજી અર ના પહેલા ઘટકમાં અને ત્રીજી અર અહીંયા શું હતી 931 અહીંયા શું મળે છે 27 6 અને 1 એનો મતલબ કે આ બે ઘટકમાં ચેન્જ થયો તો કયા ઘટકમાં ચેન્જ થઈ છે એના નીચે હું અંડરલાઈન કરતો જાઉં છું કારણ કે હવે આપણે આના પછી એક સ્ટેપ કરશું પી રેસ ટુ 3 એટલે પી ક્યુબ આપણે ગોતી લેશું બરોબર પછી એના ઉપરથી ડાયરેક્ટ આપણે પી ની 5 ઘાતનો આન્સર મેળવવાનો છે કારણ કે જેડબલમાં તો જેટલું ફટાફટ આપણે વર્ક કરી શકીએ બરોબર જેટલી શોર્ટકટ તમને ખબર હોય એટલું ફટાફટ આપણું કામ થઈ જાય તો જુઓ પી ક્યુબ છે એ આપણે મેળવી લઈએ પણ તે પહેલા હું અહીંયા તમને કરી દઉં છું અંડરલાઈન કે આ 3 ઘટકની અંદર ચેન્જ આવે છે પી માંથી આપણે પી સ્ક્વેર મેળવીએ તો ઓકે હવે હું પી ક્યુબ મેળવું છું તો બધા અહીંયા સાથે રહેશે બોર્ડ ઉપર તો પી ક્યુબ બરાબર આ પહેલા પી સ્ક્વેર રાખી દઉં છું 1627 016 0 1 અને 6 અને ત્રીજો સ્તંભ છે 0 0 અને 1 હવે ગુણાકારમાં શ્રેણિક પી રાખી દઈએ 139 0 1 3 0 0 1 બરોબર ચાલો હવે પી ક્યુબ મેળવવા માટે આ શ્રેણિક પી સ્ક્વેર અને શ્રેણિક પી બેનો ગુણાકાર કરીએ તો જો આ પહેલી હાર અને પહેલા સ્તંભનો તમે ગુણાકાર કરશો એટલે આન્સર શું આવશે 1 આવશે તો ચાલો આપણે લખી નાખીએ આ 1 બરોબર પછી આ પહેલી હાર અને બીજા સ્તંભનો ગુણાકાર કરો એટલે એનો આન્સર આવશે 0 અને એવી જ રીતે પહેલી હાર અને ત્રીજા સ્તંભનો ગુણાકાર કરશો એટલે એમાં પણ આન્સર આવશે 0 હવે બીજી હાર અને પહેલા સ્તંભનો આપણે ગુણાકાર કરાવીએ બરોબર તો 6 1 6 3 1 3 એટલે કેટલા થયા 6 ને 3 9 હવે બીજી હાર અને બીજા સ્તંભનો ગુણાકાર કરાવશો તમે એટલે એનો આન્સર આવશે 1 અને બીજી હાર અને ત્રીજા સ્તંભનો ગુણાકાર કરાવીએ આપણે એટલે એનો આન્સર આવશે 0 હવે ત્રીજી હાર અને પહેલો સ્તંભ એટલે 27 1 27 6 3 18 અને 9 1 9 એટલે 18 ના 9 27 અને પહેલાના 27 એટલે બધું મળીને કેટલા થાય છે 54 54 આન્સર આવશે એનો બરોબર હવે ત્રીજી આર અને બીજો સ્તંભ એટલે 27 ગુણ્યા 0 એટલે 0 આ 6 1 6 અને 3 1 3 એટલે એ થશે 9 અને ત્રીજી આર અને ત્રીજો સ્તંભ એટલે એનો આન્સર આવશે 1 તો ફરી પાછું તમે જોઈ શકશો આને શ્રેણિક પી સાથે તમે મેચ કરાવો તો આ 3 ઘટકમાં ચેન્જ આવ્યો બરોબર એના નીચે અંડરલાઈન કરી નાખું ચાલો એક આ 9 આ 54 અને 9 ક્લિયર હવે સ્ટુડન્ટ આપણું મેઇન વર્ક હવેનું છે કે હવે મારે પી ની 4 ઘાત મેળવવી નથી બરોબર અને ડાયરેક્ટ મારે વિચારવું હોય કે પી ની 5 ઘાતનો આન્સર શું આવે છે તો એના માટે નિરાતે અહીંયા બધા મારી સાથે તમે ધ્યાન આપો બરોબર હવે આપણે ઓબ્ઝર્વેશન કરીએ જો શ્રેણિક પી છે બરોબર એમાં આ બંને ઘટકોની વેલ્યુ કેટલી હતી જોવો જે મેં રાઉન્ડ કરેલા છે કેટલા આપેલા હતા 3
तो अहीं पी नी केटली घात हती? एक घात हती, बराबर। तो एनो मतलब ए थयो के पी नी एक घात होय तो ई बे घटक केटला हता? त्रण। हवे जेवो मैं पी नी बे घात करी एटले के पी स्क्वेर मेड्यो तो एमां ई बे घटक केटला थई गया? छ थई गया। तो एनो मतलब के त्रण गुणिया बे बराबर छ थाय छे। समझाणुं तमने? पी माथी तमे पी स्क्वेर मेळवशो तो पी मां ए बे घटक त्रण हता, तो तमे जेवी बे घात करी तो त्रण गुणिया बे एटले केटला थई गया? छ। एवी ज रीते तमे पी क्यूब मेळवो छो त्यारे ई घटक जे त्रण हता, त्रण एनो गुणाकार कोनी साथे थशे? पी नी घात साथे। एटले ई थई छे त्रण तेरी नौ। એટલે આ એક ઓબ્ઝર્વેશન છે કે જ્યારે પી ની એક ઘાત હતી એક ઘાત ત્યારે એ કેટલા હતા? ત્રણ। એટલે અહીંયા આવું થતું કે ત્રણ એકા ત્રણ। તો પેલું જે આ છે એ બધા ઘટક છે, અને પછી મેં આ લખેલા છે વન ટુ થ્રી, એ અનુક્રમે શું છે? શ્રેણીકની કક્ષા છે, કે જો એક કક્ષા હોય તો એ ઘટક ત્રણ રહેતો હતો, બે કક્ષા થાય છે તો એ ઘટકની વેલ્યુ છ થાય છે। કક્ષા પી ની ઘાત જ્યારે ત્રણ થાય છે, બરાબર, શ્રેણીક પી ની ઘાત ત્રણ થાય છે ત્યારે એનો આન્સર કેટલો આવે છે? નવ। પી ની ઘાત બે હતી ત્યારે કેટલો આન્સર આવે છે? છ। તો એનો મતલબ એ થયો કે જ્યારે પાંચ ઘાત હશે શ્રેણીક પી ની, કેટલી ઘાત હશે? પાંચ ઘાત, ત્યારે એનો આન્સર કેટલો હશે? ત્રણ પંચા અને પંદર। ક્લિયર બધાને? બરાબર। તો પી ની પાંચ ઘાત છે એમાં આ બે ઘટક આપણને મળી ગયા, કેટલા હશે? પંદર। હવે સવાલ રહ્યો આ ઘટકનો, આવડો, જેનું નામ છે થ્રી વન ઘટક, ત્રીજી આર અને પેલા સ્તંભનો ઘટક, એ કઈ રીતના મેળવવો? ચાલો જોઈએ। જુઓ, એના માટે હું અહીંયા લખું છું, જ્યારે નવ હતા નવ ત્યારે કોઈ વાંધો નહોતો, તો સ્ટાર્ટિંગમાં કેટલા હતા? નવ હતા, બરાબર, પી ની એક ઘાતમાં। પી ની એક ઘાતમાં એ ઘટક કેટલો હતો? નવ હતો। હવે જેવું તમે પી સ્ક્વેર કરશો, પી સ્ક્વેર, ઓકે, તો શું થશે ખબર છે? પી સ્ક્વેરમાં કેટલું મળે? સત્યાવીસ। તો એ સત્યાવીસ કઈ રીતના મળે ને એ તમારે ઓબ્ઝર્વેશન કરવાનું છે। તો બધા મારી સાથે અહીંયા ધ્યાન આપજો, કઈ રીતના મળે છે જો, તો આ જે ઘટક ત્રણ હતો ને એ શું થતું હતું? એ ઘટક ત્રણ છે એ શ્રેણીકની જે ઘાત હતી એની સાથે એનો ગુણાકાર થતો હતો। તો અહીંયા પણ આપણે એ જ કરવાનું છે, આપણો ઘટક કોણ છે? નવ। તો નવનો તમારે અહીંયા શ્રેણીકની ઘાત સાથે ગુણાકાર કરશો એટલે નવ ગુણ્યા બે થશે, બરાબર, કેટલા થશે? નવ ગુણ્યા બે, પણ નવ ગુણ્યા બે તો અઢાર થાય છે, આપણને ઘટક તો અહીંયા ટ્વેન્ટી સેવન મળે છે। તો ટ્વેન્ટી સેવન કઈ રીતના મળશે? તો કે નવ ગુણ્યા બેનો અઢાર કેટલો આવે? નવ ગુણ્યા બે જેનો આન્સર કેટલો આવશે? અઢાર। એ અઢારમાં તમારે શ્રેણીકની ઉપરની જે ઘાતનો જે આન્સર હતો એનો કેટલો હતો? નવ હતો, એ તમારે એમાં એડ કરી દેવાના, એટલે કેટલો આન્સર આવશે એનો? સત્યાવીસ આવશે। લા તમે જોઈ શકો અહીંયા સત્યાવીસ। હજી આપણે એક સ્ટેપ માટે વેરીફાઈ કરી લઈએ કે મારું આ ફોર્મ્યુલા સાચું જ છે કે નહીં, ઓકે। તો ચાલો હવે આપણે પી ની ત્રણ ઘાત મેળવવી છે, તો પી ની ત્રણ ઘાત મેળવવી, તો મેં તમને શું કીધું કે પહેલાં જે ઘટક હતો આપણો મેઇન કોણ હતો? નવ, એનો તમારે એ શ્રેણીકને ઘાત સાથે ગુણાકાર કરાવી નાખવાનો એટલે નવ ગુણ્યા ત્રણ, પણ નવ ગુણ્યા ત્રણ તો સાહેબ સત્યાવીસ થાય, જ્યારે મારે તો અહીંયા આન્સર કેટલો આવ્યો હતો? ફિફ્ટી ફોર। તો હવે અમારે શું કર્યું હતું કે પી સ્ક્વેર મેળવતા હતા તો આપણે એડ કોને કર્યો હતો? એની ઉપરના સ્ટેપનો જે ઘટક હતો એને એડ કરી દીધો, તો અહીંયા આનો આન્સર સત્યાવીસ આવે છે। તો એની ઉપરનો ઘટક જેનો આન્સર કેટલો છે? સત્યાવીસ છે, આમાં તમે સત્યાવીસ એડ કરી દેશો તો કેટલો થઈ જશે? ફિફ્ટી ફોર। તો એવી જ રીતના હવે મારે પી ની ચાર ઘાત કદાચ હું મેળવું, બરાબર, તો એમાં આ થ્રી વન ઘટક છે એનો આન્સર શું હશે? તો આ તો છે જ ભાઈ કે ઘટક નવ છે એનો ગુણાકાર શ્રેણીકની ઘાત સાથે કરાવી દેવાનો, એટલે કેટલા થશે? નવ ગુણ્યા ચાર એટલે છત્રીસ, અને એમાં એડ શું કરવાનું છે? તો કે એની ઉપરની જે ઘાત હોય એની પહેલાંની ઘાત એનો જે આન્સર આવે એમાં એડ કરી દેવાનો, કેટલા હતા? ફિફ્ટી ફોર। તો નવ ચોક છત્રીસ અને પ્લસ તમે ફિફ્ટી ફોર કરશો એટલે કેટલા થશે? છત્રીસ પ્લસ ચોપન, બરાબર છે, એટલે એનો આન્સર આવશે નાઇન્ટી। એવી જ રીતના લાસ્ટમાં મારે શું મેળવવાનું છે ભાઈ? હવે પી રેસ ટુ ફાઇવ, તો પી ની પાંચ ઘાત કરીશ, બરાબર, ત્યારે નવ ગુણ્યા પાંચ તો કરવાના અને પ્લસ શું કરશો? એની ઉપરની જે ઘાત હતી એનો આન્સર એમાં એડ કરી દેવાનો એટલે કેટલા હતા? એ નાઇન્ટી। તો નવ ગુણ્યા પાંચ એટલે પિસ્તાલીસ, અને પિસ્તાલીસમાં તમે નેવું એડ કરશો એટલે એનો આન્સર આવશે વન થર્ટી ફાઇવ, એકસો ને પાંત્રીસ, બરાબર। તો હવે તમને ખબર પડી ગઈ કે શ્રેણીક પી ની પાંચ ઘાત છે એ બધા ઘટકોના આન્સર કંઈક આવા હશે, બરાબર। તો હવે તમે લોકો આ જે સ્ટેપ છે એ બધા લખી લેજો વિડીયો સ્ટોપ કરીને, કારણ કે હવે છે હું એને ઇરેસ કરી નાખું છું, બરાબર। તમે અહીંયા વિડીયો સ્ટોપ કરીને આ ગણતરી લખી નાખજો કે કઈ રીતના ઘટક મળે છે, ક્લિયર।
चलो बदा तो हम अपने पी नी पांच गत श्रेणी से नवे नव घटक आप लखी नाखी तो के थी, पी नी पांच गत बराबर वन आंसर के तो पंदर ना के था 135 पची जीरो आ रहे वन आ थी जैसे पंदर लास्ट में पाछ हो जीरो जीरो अने वन आ पी नी पांच गत आंसर अपने मड़ी गयो। तो हवे जोवो जोई आपणे आ गोतवानुं हतुं आमांथी श्रेणी क्यू गोतवानो छे तेमां पी नी पांच गतनी वेल्यू तमने खबर छे एकम श्रेणी खबर छे तो हवे आपणने शुं मळी जशे श्रेणी क्यू। ओके तो चलो तो रकम में तमने आवुं आपेलुं छे के क्यू माइनस पी रेस टू फाइव बराबर आई थ्री तो तेथी श्रेणी क्यू बराबर शुं थई जशे पी रेस टू फाइव प्लस आई थ्री बराबर तो के तेथी हवे श्रेणी क्यू एटले क्यू आई जे हतो ने पण क्यू आई जे छे एनुं जनरल फॉर्म छे आमां तमे वन बाय वन पहेला आई बराबर वन मूको जे बराबर वन मूको पछी आई बराबर वन अने जे बराबर टू मूकशो एटले तमने एक नव घटक बनीने एक थ्री बाय थ्री कक्षानो श्रेणीक मळशे। आपणो जे जनरल श्रेणीक हतो ए ए वन वन ए वन टू ए वन थ्री पछी ए टू वन ए टू टू ए टू थ्री एवी ज रीतने अहींया शुं मळशे तमने क्यू राखवानो छे के क्यू वन वन क्यू वन टू અને ક્યુ વન થ્રી સામે શું થઈ જશે ક્યુ ટુ વન ક્યુ ટુ ટુ અને ક્યુ ટુ થ્રી અને ક્યુ થ્રી વન ક્યુ થ્રી ટુ અને ક્યુ થ્રી થ્રી બરાબર સામેની સાઈડ પી ની પાંચ ગત અને આઈ થ્રીનો શું કરવાનો છે સરવાળો તો એ આપણે લખી નાખીએ અહીંયા પી ની પાંચ ગતનો આન્સર છે વન ફિફ્ટીન અને વન થર્ટી ફાઈવ ઝીરો વન અને ફિફ્ટીન ઝીરો ઝીરો અને વન એમાં એડ કરવાનો જે એકમ શ્રેણીક વન ઝીરો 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 વન ઝીરો અને ઝીરો ઝીરો વન। હવે જુઓ આ બેનો તમે જ્યારે સરવાળો કરશો ક્લિયર તો એનો આન્સર શું આવશે એ આપણે અહીંયા લખી નાખીએ બરાબર વન પ્લસ વન એટલે કેટલા થઈ જશે ટુ બાકી બે કેટલા રહેશે ઝીરો અને ઝીરો આમ ફિફ્ટીનમાં તમે ઝીરો એડ કરશો એટલે શું થઈ જશે ફિફ્ટીન બરાબર ઓલું થશે ટુ અને પછી આવશે ઝીરો અને લાસ્ટમાં શું થશે છેલ્લી રોમાં વન થર્ટી ફાઈવ એટલે એમાં ઝીરો એડ કરશો એટલે વન થર્ટી ફાઈવ આ ફિફ્ટીન અને લાસ્ટમાં આવશે વન પ્લસ વન એટલે ટુ બરાબર। ચાલો આપણને હવે ક્વેશ્ચનમાં કોનું કોનું કામ છે ટુ વન થ્રી વન થ્રી ટુ કયા કયા ટુ વન થ્રી વન અને થ્રી ટુ તો જોવો જોઈએ ટુ વન એટલે આ શ્રેણીક તમે નીચે લખી નાખશો એટલે બે શ્રેણીક છે સમાન છે તો બે શ્રેણીક સમાન ક્યારે થાય એના અનુરૂપ ઘટકો સમાન હોય ત્યારે તો ક્યુ ટુ વન એટલે બીજી હારનો પહેલો ઘટક બીજી હારનો પહેલો ઘટક એની વેલ્યુ અહીં કેટલી છે ફિફ્ટીન તો આપણે લખી નાખીએ કે તેથી ક્યુ ટુ વન બરાબર કેટલા આવશે ફિફ્ટીન બરાબર પછી ક્યુ થ્રી વન એટલે કેટલા આવશે વન થર્ટી ફાઈવ એટલે ક્યુ થ્રી વન બરાબર વન થર્ટી ફાઈવ અને લાસ્ટમાં શું આપેલું છે ક્યુ થ્રી ટુ એનો આન્સર કેટલો છે ક્યુ થ્રી ટુ એટલે ત્રીજી આર એનો બીજો ઘટક અહીંયા કેટલા આપેલા છે એ ફિફ્ટીન એટલે કેટલો હશે ક્યુ થ્રી ટુ બરાબર ફિફ્ટીન। ઓકે તો ચાલો હવે એને આપણે મૂકી દઈએ આપણે જે ગોતવાનું છે એમાં તો આપણે શું ગોતવાનું છે ચાલો તો ક્યુ ટુ વન પ્લસ ક્યુ થ્રી વન અપોન ક્યુ થ્રી ટુ એ વેલ્યુ તમે એમાં મૂકશો એટલે જો આવું થશે કે ફિફ્ટીન પ્લસ વન થર્ટી ફાઈવ અપોન ફિફ્ટીન એટલે અંશમાં ઓલા બેનો સરવાળો કરશો એટલે કેટલા આવશે વન ફિફ્ટી એકસો પચાસ આવશે અને એના છેદમાં પંદર તો એનો આન્સર કેટલો આવશે ફાઇનલ દસ બરાબર। ઓકે સ્ટુડન્ટ તો તમારો ફાઇનલ આન્સર આવશે ટેન। જુઓ આમાં થોડુંક આપણે નવું શું શીખા કે ગમે ત્યારે આવી શ્રેણીકની મોટી ઘાત આવે તો તમારે મેક્સિમમ પહેલાં તો સ્ક્વેર કરવાનો અને પછી ક્યુબ સુધી જવાનું મેક્સિમમ કહું છું એના ઉપર તમારે એક અનુમાન લગાવવાનું છે ઓબ્ઝર્વેશન કરવાનું છે કે રિયલમાં ચેન્જ શું થાય છે આપેલા શ્રેણીકમાંથી આપણે પી સ્ક્વેર મેળવીએ પી ક્યુબ મેળવીએ છીએ તો ચેન્જ શું થાય છે એ ચેન્જ છે એનું જે ઓબ્ઝર્વેશન છે બરાબર
ઈ આ ક્વેશ્ચનનું મેઇન મૂળ હતું. ઈ જો તમને આઈડિયા આવી જાય કે યસ પી ક્યુબ મને મળી ગયો છે, હવે એમાંથી પીની પાંચ ઘાત છે એ આ જ મળે, ઈ મળી જાય, પછી ક્વેશ્ચનમાં બીજું નવું કાંઈ છે નહીં. ક્લિયર? એટલે આવા તો ઘણા બધા ક્વેશ્ચન બની શકે છે સ્ટુડન્ટ, કે જેમાં શ્રેણીકની મોટી ઘાત આપેલી હોય. તો તમારે આવી રીતના દર વખતે ઓબ્ઝર્વેશન કરવાનું રહેશે. બરાબર? આ જ એક મેથ્સની મજા છે સ્ટુડન્ટ્સ. તો હવે તમારી સ્ક્રીન ઉપર 7th નંબરનો આપણો જે MCQ છે એની રકમ આવે છે. તો તમે લોકો વિડીયો સ્ટોપ કરીને એ રકમ નિરાતે નોટ ડાઉન કરી લ્યો, પછી આપણે બધા સાથે મળીને સોલ્યુશન જોઈએ. બરાબર? ચાલો સ્ટુડન્ટ, હવે આપણે ક્વેશ્ચન જોઈએ. એવું કીધેલું છે કે જો એ અને બી સમાન કક્ષાના ચોરસ શ્રેણીક હોય કે જેથી એ બી બરાબર એ, એ બી બરાબર એ, બી ઇન્ટુ એ બરાબર બી, તો આપણે શું ગોતવાનું છે? એ પ્લસ આઈ આખો જે શ્રેણીક છે એની પાંચ ઘાત. બરાબર? તો સૌ પ્રથમ આપણે એક રિઝલ્ટ મેળવીએ કે એ બી બરાબર એ આપેલું છે એના ઉપર આપણે કંઈક એવી પ્રોસિજર કરીશું કે એમાંથી આપણને કંઈક એક રિઝલ્ટ મળશે. બરાબર? તો જુઓ શું થાય છે, બધા અહીંયા ધ્યાન આપશે. એ બી બરાબર એ આપેલું છે તો એ પક્ષ મેં લખી નાખ્યો. હવે હું બંને બાજુ શ્રેણીક એ થી ગુણાકાર કરાવું છું, પણ જમણી બાજુથી. બરાબર? જમણી બાજુથી શું કરાવું છું? શ્રેણીક એ વડે ગુણાકાર સમીકરણની બંને બાજુ. તો જો અહીંયા હું લખું છું ગુણાકારમાં શ્રેણીક એ. બરાબર? આ શું કર્યું આપણે? બંને બાજુ શ્રેણીક એ થી ગુણાકાર કરાવી દીધો. ડન? તો જુઓ હવે તમને ખબર છે કે શ્રેણીકોના ગુણાકારમાં જૂથના નિયમનું પાલન થાય છે. તો અહીંયા હવે હું બી અને એનું જૂથ બનાવું છું, તેથી એ બી અને એનું જૂથ બનાવી દીધું, અને એ ઇન્ટુ એ એટલે શું થઈ જશે? એ સ્ક્વેર. બરાબર? ચાલો આ એ સ્ક્વેર. ઓકે, પરંતુ બી એ બરાબર શું આપેલું છે? ક્વેશ્ચનમાં જવું છે સ્ટુડન્ટ, બી એ બરાબર શું છે? બી. તો તેથી એ બી બરાબર એ સ્ક્વેર, કારણ કે અહીં લખું છું બી એ બરાબર બી. ઓકે, અહીંયા સુધી બધાને ક્લિયર? હવે શું થશે કે એ ઇન્ટુ બી એના બરાબર શું આપેલું છે? એ. રેડી? તો તેથી એ બરાબર એ સ્ક્વેર, આ રિઝલ્ટ આપણને મળી ગયું. ઓકે, કારણ કે એ બી બરાબર એ આપેલું છે. ઓકે, તો શું રિઝલ્ટ મળ્યું? એ સ્ક્વેર બરાબર એ. આવી જ રીતના જે બીજું રિઝલ્ટ છે બી એ બરાબર બી, એમાં પણ આપણે આવી પ્રોસિજર કરીએ. તો જુઓ શું થશે, બી ઇન્ટુ એ બરાબર બી આપેલા છે. હવે હું આ સમીકરણની બંને બાજુ જમણી બાજુથી શ્રેણીક બી વડે ગુણાકાર કરાવું છું, તો તેથી બી ઇન્ટુ એ, રેડી, શું કરાવું છું? બંને બાજુ જમણી સાઈડથી શ્રેણીક બી વડે આપણે ગુણાકાર કરાવીએ. બરાબર? તો ચાલો બંને બાજુ શ્રેણીક બી વડે ગુણાકાર કરાવી નાખ્યો. હવે અહીંયા હું એ ઇન્ટુ બી જે એનું ગ્રુપ બનાવું છું, તો તેથી એ અને બીનું ગ્રુપ બનાવી નાખ્યું, સામેની સાઈડ શું થઈ જશે? બી સ્ક્વેર. પરંતુ હવે એ બી બરાબર શું લખી શકાય? આર યુ એ બી બરાબર એ. ક્લિયર? તો તેથી બી આ એ બીની જગ્યાએ એ લખી નાખો, સામેની સાઈડ બી સ્ક્વેર એમના એમ. હવે બી ઇન્ટુ એ બરાબર શું લખી શકાય? બી. ડન? તો તેથી બી બરાબર બી સ્ક્વેર. ઓકે, આ બે રિઝલ્ટ આપણને મળી ગયા. એક રિઝલ્ટ મળ્યું એ સ્ક્વેર બરાબર એ, બીજું રિઝલ્ટ મળ્યું બી સ્ક્વેર બરાબર બી. ઓકે,
હવે આપણે જે ગોતવાનું છે એના ઉપર ફોકસ કરો, તેમાં શું આપેલું છે કે એ પ્લસ આઈ એની આખાની કેટલી ઘાત છે? 5 ઘાત. તો 5 ઘાત મેળવવા માટે મેં તમને કીધું એમ કે કોઈ પણ શ્રેણીકના વિઘટકમાં મોટી ઘાત આપેલી હોય તમારે સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે? શ્રેણીકની 2 ઘાતથી. બરાબર, તો ચાલો આપણે સૌ પ્રથમ 2 ઘાત મેળવીએ. તો શું થશે કે એ પ્લસ આઈ એનો આખાનો સ્ક્વેર. બરાબર, હવે એ પ્લસ આઈનો સ્ક્વેર એટલે આવી રીતના લખી શકાય કે એ પ્લસ આઈ ઇન્ટુ એ પ્લસ આઈ. અધરવાઇઝ તમે ડાયરેક્ટ આનો સ્ક્વેર કરશો તો ચાલશે, કારણ કે અહીંયા એકમ શ્રેણીક છે એટલા માટે. જો એ પ્લસ બીનો હોલ સ્ક્વેર હોય તો તમે આવી રીતના લખી ના શકો કે એ સ્ક્વેર પ્લસ 2ab પ્લસ બી સ્ક્વેર. બરાબર, કારણ કે ત્યાં તમે અલગ અલગ આમ રાખો કે એ પ્લસ બી ઇન્ટુ એ પ્લસ બી, તો એક પદમાં ab આવશે અને બીજા પદમાં ba આવશે. બરાબર, તો ab અને ba છે એ સેમ હોઈ શકે એ જરૂરી નથી, કારણ કે શ્રેણીકોના ગુણાકારમાં ક્રમના નિયમ જળવાતો નથી. પણ અહીંયા શું થશે, i ઇન્ટુ a આવશે અને એક પદમાં a ઇન્ટુ i આવશે, એટલે એ તમે લખી શકો કે ડાયરેક્ટ 2a ઇન્ટુ i. ઓકે, તો જુઓ આનું વિસ્તરણ કરશો લાવવું આવશે a સ્ક્વેર પ્લસ 2a ઇન્ટુ i અને પ્લસ i સ્ક્વેર. હવે જુઓ a સ્ક્વેર બરાબર, તો આપણને ખબર છે રિઝલ્ટ શું મળ્યું હતું a, તો એ સ્ક્વેર બરાબર આપણે એ લખી નાખીએ અને પ્લસ, હવે જુઓ આ એ ઇન્ટુ આઈ એટલે શું થઈ જશે, એ થાય, કારણ કે એકમ શ્રેણીકનો કોઈ પણ શ્રેણીક સાથે ગુણાકાર કરાવો તો તમે જે શ્રેણીક હતો એ તમને પાછો મળી જાય. તો એ ઇન્ટુ આઈ એટલે શું થઈ જશે, એ એટલે એનો આન્સર આવશે 2a, અને એકમ શ્રેણીક આઈ છે આઈ એની તમે ગમે એટલી ઘાત કરશો તો એનો આન્સર આઈ જ રહેશે. તો આઈ સ્ક્વેર બરાબર શું લખી શકાશે, આઈ. તો આનો ફાઇનલ આન્સર કેટલો આવશે, 3a પ્લસ આઈ. ઓકે, તો આન્સર આપણને કોનો મળ્યો, એ પ્લસ આઈ એનો હોલ સ્ક્વેર. હવે હું ક્યુબ નથી મેળવતો, શું મેળવું છું, ડાયરેક્ટ 4 ઘાત. 4 ઘાત શું કામ મેળવું છું, કારણ કે સ્ક્વેરની કિંમત તમને ખબર છે. ઓકે, તો આનો પાછો તમે સ્ક્વેર કરી નાખશો એટલે શું મળશે, એ પ્લસ આઈ આખાનો આખાની 4 ઘાત. ક્લિયર, તો જુઓ એ પ્લસ આખાની 4 ઘાત એના બરાબર શું થશે, એ પ્લસ આઈ એનો સ્ક્વેર ઇન્ટુ એ પ્લસ આઈ એનો સ્ક્વેર ઇક્વલ ટુ કોનું કરવાનું છે, 3a પ્લસ આઈ. એટલે શું થશે, આ 3a પ્લસ આઈ ઇન્ટુ 3a પ્લસ આઈ. આનો ગુણાકાર કરાવશો એટલે 4 પદ આવશે, પણ વચ્ચેના જે 2 પદ છે એ ભેગા મળીને ટોટલ કેટલા કેટલા પદ થઈ જશે, 3 પદ. શું કામ એવું થાય છે, જુઓ 3a ઇન્ટુ 3a કરશો એટલે કેટલું થઈ જશે, 9a સ્ક્વેર. હવે 3a ઇન્ટુ આઈ કરશો એટલે 3ai થશે, અને આઈ ઇન્ટુ 3a કરશો એટલે એ પણ શું થશે, 3ai. એટલે એ બંને મળીને કેટલા થઈ જશે, 6a ઇન્ટુ આઈ, અને પ્લસ લાસ્ટમાં આઈ ઇન્ટુ આઈ એટલે કેટલા થઈ જશે, આઈ સ્ક્વેર. બરાબર, તો ચાલો હવે નેક્સ્ટ સ્ટેપ, એ સ્ક્વેર બરાબર શું લખવાનું છે આપણે, એ, એટલે એ શું થઈ જશે, 9a પ્લસ આ કેટલું થઈ જશે, 6a, અને પ્લસ આઈ સ્ક્વેર એટલે આઈ. તો 6a પ્લસ 9a કેટલા થઈ જશે, 15 ટાઈમ a થશે. ચાલો આ 15a અને પ્લસ આઈ, આ કોનો આન્સર મળ્યો આપણને, 4 ઘાતનો. હવે જુઓ આપણે શું ગોતવાનું છે, એની 5 ઘાત. તો a પ્લસ આઈ એની આખાની 5 ઘાત બરાબર શું થશે, a પ્લસ આઈ એની 4 ઘાત ગુણાકારમાં a પ્લસ આઈ. આવું લખી શકાય, 4 ઘાત ગુણાકારમાં 1 ઘાત. હવે જો આ 4 ઘાતનો આન્સર તમને ખબર છે કેટલો છે, 15a પ્લસ આઈ. જુઓ અહીંયા બરાબર, તો એ પહેલાં લખી નાખીએ અહીંયા, 15a પ્લસ આઈ ઇન્ટુ a પ્લસ આઈ એટલે એ તો એમનેમ જ રહેશે, એ પ્લસ આઈ. ચાલો હવે આનો ગુણાકાર કરવો છે એટલે શું આવશે, 15a સ્ક્વેર પ્લસ આ 15a પ્લસ a એટલે કેટલા થઈ જશે, 16a. બરાબર, 16a અને પ્લસ કેટલા થઈ જશે, આઈ સ્ક્વેર. ઓકે, પણ a સ્ક્વેર બરાબર શું લખવાનું છે, a, તો ઇઝ ઇક્વલ ટુ 15a પ્લસ 16a અને પ્લસ આઈ સ્ક્વેર એટલે
आई तो 16 ए प्लस 15 એટલે કેટલા થઈ જશે 31 થઈ જશે 31 ઓકે તમને જે રકમ આપેલી હતી એમાં ઓપ્શન માં એક ઓપ્શન આવો હશે કે આઈ પ્લસ 31 એ તો સરવાળામાં ક્રમ જે આડેવડો ચાલશે કારણ કે શ્રેણીકોના સરવાળા છે એ ક્રમના નિયમનું પાલન કરે છે ક્લિયર તો ફાઇનલ આન્સર તમારો આ આવશે સ્ટુડન્ટ 31 એ પ્લસ આઈ ઓકે સ્ટુડન્ટ તો આજના લેક્ચરમાં આપણે ટોટલ 3 એમસીક્યુ સોલ્વ કર્યા 5 6 અને 7 નંબરના હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આવા જ કંઈક નવા વેરાયટીવાળા ક્વેશ્ચન સાથે ફરી મળીશું એ ક્વેશ્ચન પણ જેડબલીને જશે બરાબર નિરાતે તમે લોકો આ લેક્ચર સ્ટડી કરી લેજો ત્યાં સુધી આભાર થેન્ક યુ